હેલો ફ્રેન્ડ્સ, આપનું હાર્દિક સ્વાગત છે ઇનલ્સ કિચનમાં। આજ આપણે દહીં કબાબ બનાવવાના છે, તો ચલો તેને બનાવવાની રીત જોઈ લઈએ। અહીં આપણે દહીંને લીધું છે, તેનો ઓવરનાઇટ આપણે બાંધીને રાખ્યું હતું એક મલમલના કપડામાં, તેથી તેનું પાણી બધું નીકળી જાય। ત્યારબાદ ડુંગળી લીધી છે, આને આપણે રોસ્ટ કરી લીધી છે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી। ત્યારબાદ આદું લીધું છે, લીલા મરચાંની લીધી છે કચુંબર, જીરાનો પાવડર, ડુંગળી, ધાણા ભાજીના દાંડલા છે તે લીધા છે, પનીર, ચણાનો લોટ, મસાલો, સંચળ પાવડર, બટેટાનો માવો। હવે બનાવવાની રીત જોઈ લઈએ। અહીં આપણે એક બાઉલમાં દહીં લીધું છે, ત્યારબાદ ડુંગળી એડ કરીશું, આદું એડ કરીશું, મરચાં નાખીશું, ત્યારબાદ ધાણા ભાજીના દાંડલા નાખીશું, તેને આપણે ફાઇનલી ચોપ કરી લીધા છે। ત્યારબાદ આ ડુંગળી નાખીશું, ગોલ્ડન બ્રાઉન કઈ રીતે તે ડુંગળી। હવે પનીર નાખીશું, આ રીતે આનાથી આપણા કબાબમાં સારું બાઇન્ડિંગ આવશે। હવે જીરાનો પાવડર નાખીશું, સંચળ પાવડર નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, ચણાનો લોટ નાખીશું। ચણાના લોટને આપણે પહેલેથી શેકી લીધો છે થોડો। હવે બટેટાનો માવો નાખીશું થોડો, જેથી આપણે તેને ડીપ ફ્રાય કરીએ તો આપણા કબાબ છૂટે નહીં। તેલમાં બરાબર રીતે મિક્સ કરી દઈએ। આપણે આ મુજબનું બેટર જોઈએ છે કે આપણે કબાબને ચમચીમાંથી પડી ન જાય એ રીતે। હવે આપણે 2 ચમચીથી આ રીતે રોલ વાળી લેશું। આપણે હાથેથી આને રોલ નથી વાળવાના, આ મુજબ ચમચીથી જ કરી લેશું। હવે આ બ્રેડ ક્રમમાં આપણે કોટ કરી દઈએ, આ મુજબ કોટ કરવાના રહેશે કબાબ। આ મુજબ આપણે બધા કબાબને બ્રેડ ક્રમમાં રગદોળી લીધા છે। હવે તેને ફ્રાય કરી લઈએ, ડીપ ફ્રાય કરવાના છીએ આપણે આ કબાબને। અહીં આપણે પેન મૂક્યું છે તેલ ગરમ કરવા, તેમાં કબાબને નાખી દઈશું। હાઈ ફ્લેમ ઉપર જ આપણે તેને તળવાના છે। આ મુજબ આપણે ફ્રાય કરવાના રહેશે। ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે। હવે તેને ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું। તો મિત્રો, તૈયાર છે આપણા દહીં કબાબ। તમે પણ જરૂરથી ટ્રાય કરજો, બનાવવામાં એકદમ સરળ છે। તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ।